આ વિડીયોમાં આપણે સ્ટ્રિંગ વિશે થોડું ડિટેલમાં જાણીશું, સ્પેસિફિકલી સ્ટ્રિંગ ક્રિએશન વિશે. સ્ટ્રિંગ ક્રિએશન અલગ અલગ રીતે થઈ શકે છે. સિંગલ કોટ્સ, ડબલ કોટ્સ અને ટ્રિપલ કોટ્સની મેથડ આવે છે. અને મલ્ટીલાઇન સ્ટ્રિંગ કઈ રીતે બનાવી એ વિશે પણ આપણે જોઈશું. અને સ્ટ્રિંગની અંદર એસ્કેપ કેરેક્ટર્સ કઈ રીતે યુઝ કરી શકાય એ વિશે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. સૌથી પહેલા એના માટે આપણે પાયથન ઇન્ટરપ્રિટર ઓપન કરીશું. એક નવી ફાઇલ બનાવીએ, ડી ડ્રાઈવમાં સેવ કરી દઈશું. તો અહીંયા આપણી પાસે પાયથન ઇન્ટરપ્રિટર અને એક બ્લેન્ક ફાઇલ છે કે જેમાં આપણે પ્રેક્ટિસ કરી શકીએ છીએ. તો સ્ટ્રિંગ પાયથનમાં બનાવવા માટે સૌથી પહેલા સ્ટ્રિંગનું નામ આપવું પડે. અહીંયા આપણે str1 એવું લીધેલું છે અને હું એક સેમ્પલ ડેટા લખીશ. ધીસ ઇઝ એ સેમ્પલ સ્ટ્રિંગ. ઓકે, સૌથી પહેલા સ્ટ્રિંગ શું છે એ વિશે જો ખ્યાલ ના હોય તો સ્ટ્રિંગ એ એક અથવા એકથી વધારે અક્ષરોનો સમૂહ છે. બરાબર છે. એક અક્ષર પણ હોઈ શકે છે અને આખું વાક્ય પણ હોઈ શકે છે, શબ્દ પણ હોઈ શકે છે સિંગલ. ઓકે, અને એને આપણે જ્યારે કોઈ વેરિયેબલમાં સેવ કરીએ છીએ, બરાબર છે, તો આ જે ડેટા છે એ સ્ટ્રિંગ લિટરલ કહેવાય છે, અથવા સાદી ભાષામાં આપણે નોર્મલી જે બોલતા હોય તેમાં આપણે એને સ્ટ્રિંગ કહેતા હોઈએ છીએ. તો આ વસ્તુ જે છે એને સ્ટ્રિંગ તરીકે ઓળખવામાં આવે છે પાયથન લેંગ્વેજમાં. અને એને કોઈ વેરિયેબલમાં સેવ કરવા માટે સિમ્પલી ડબલ કોટેશન અથવા સિંગલ કોટેશન માર્કમાં એને બાઇન્ડ કરીએ છીએ આપણે સ્ટાર્ટિંગ અને એન્ડિંગમાં, અને ઇક્વલ ટુ ઓપરેટરથી અસાઇન કરીએ છીએ એટલે આ વેરિયેબલમાં આ ડેટા આવી જશે. હવે આને રન કરીએ આપણે એટલે એ વસ્તુ કન્ફર્મ થશે. રન કર્યું. હવે અહીંયા આપણે લખીએ છીએ str1. તો અહીંયા આઉટપુટમાં આપણને બતાવે છે ધીસ ઇઝ અ સેમ્પલ સ્ટ્રિંગ. એટલે જ્યારે આ પ્રોગ્રામ રન કરીએ છીએ ત્યારે આ ડેટા જે છે ગ્રીન કલરનો એ આ વેરિયેબલમાં સેવ થાય છે. એટલે આપણે આ વેરિયેબલ ક્વેરી કરીએ str1 ત્યારે આપણને એનો ડેટા આપણને હવે આપે છે. ઓકે, તો અહીંયા ડેટા જે છે એ સિંગલ કોટેશન માર્કમાં હંમેશા બતાવશે. જ્યારે ઇન્ટરપ્રિટરમાં તમે કોઈ પણ સ્ટ્રિંગને ક્વેરી કરશો એ સિંગલ કોટેશન માર્ક અથવા ડબલ કોટેશન માર્ક ગમે તેનાથી બનેલી હોય, આપણને આપશે હંમેશા સિંગલ કોટેશન માર્ક. ઓકે, તો અહીંયા સિંગલ કોટેશન માર્ક આપણને બતાવે છે એ રીઝનના લીધે. ઓકે, હવે સ્ટ્રિંગ નંબર 2 છે, તો એને આપણે સિંગલ કોટેશન માર્કથી બનાવીશું. ધીસ ઇઝ સેકન્ડ string with single quotes. ઓકે, તો અહીંયા આપણે આને રન કરીએ અને str2 ને આપણે ક્વેરી કરીએ. str2 એ વેરિયેબલમાં પણ સ્ટ્રિંગ સેવ થયેલી આપણને મળશે અને સિંગલ કોટેશન માર્કમાં આપણને રિપ્લાય કરે છે. ઓકે, તો આ રીતે આપણે સ્ટ્રિંગ બનાવી શકીએ છીએ. હવે જો બાય મિસ્ટેક આપણે આવું કરીએ કે સ્ટાર્ટ કરીએ સિંગલ કોટેશન માર્ક, એન્ડ કરીએ ડબલ કોટેશન માર્કથી, બરાબર છે, અને રન કરીએ તો અનટર્મિનેટેડ સ્ટ્રિંગ લિટરલ એવી એરર, સિન્ટેક્સ એરર આપણને ઇસ્યુ થાય છે. બરાબર છે. તો એ શું કહે છે કે ભાઈ સિંગલ કોટેશન માર્કથી અહીંયા વાક્ય સ્ટાર્ટ થયું છે, સ્ટ્રિંગ બનાવવાનું તમે કામ સ્ટાર્ટ કરેલું છે, તો પણ પૂરું નથી કર્યું. તો અહીંયા સિંગલ કોટેશન માર્ક એન્ડ કરવાનું તમને કહે છે. સપોઝ ડબલ કોટેશન માર્ક અહીંયા પહેલા વાક્યમાં ભૂલી જ ગયા છીએ કંઈ બીજું રાખવાની બદલે, તો એ સમયે પણ અનટર્મિનેટેડ સ્ટ્રિંગ લિટરલ એરર આપણને ઇસ્યુ થશે. ઓકે, અહીંયા આપણે બીજું કંઈ રાખી દીધું હોય તો પણ ઇસ્યુ થશે. સિંગલ કોટેશન માર્ક મૂકીએ ડબલની બદલે તો ત્યારે પણ અનટર્મિનેટેડ સ્ટ્રિંગ લિટરલ એરર આપણને દેખાય છે. તો આપણને એ વસ્તુ શીખવા મળે કે ડબલ કોટેશન માર્કથી સ્ટ્રિંગ લખવાનું સ્ટાર્ટ કરીએ તો ડબલ કોટેશન માર્કથી પૂરું થવું જોઈએ. સિંગલ કોટેશન માર્કથી સ્ટ્રિંગ લખવાનું ચાલુ કરીએ તો સિંગલ કોટેશન માર્કથી પૂરું થવું જોઈએ. તો આ એક વસ્તુ આપણે યાદ રાખવાની છે. હવે નેક્સ્ટ જે છે, સ્ટ્રિંગને આઉટપુટમાં આપણે પ્રોગ્રામ રન કરીએ ત્યારે જ પ્રિન્ટ કરવી હોય તો પ્રિન્ટ જે સ્ટેટમેન્ટ, પ્રિન્ટ ફંક્શન છે આપણી પાસે, એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. પ્રિન્ટમાં સ્ટ્રિંગનું નામ લખી દો અને
પ્રોગ્રામ રન થતી વખતે એ તમને આઉટપુટમાં બતાવશે. હવે અહીંયા માર્ક કરવાની વસ્તુ છે કે જ્યારે સ્ટ્રિંગ 1 ને ક્વેરી કરો છો ત્યારે સિંગલ કોટેશન માર્કની અંદર પ્રિન્ટ થાય છે. જ્યારે પ્રિન્ટ ફંક્શનથી જ્યારે પ્રિન્ટ કરો છો ત્યારે સિંગલ કોટેશન માર્ક વગર આ વસ્તુ પ્રિન્ટ થાય છે. કે શું કામ? તો કે પ્રિન્ટ ફંક્શનનું કામ છે એને જે કન્ટેન્ટ આપીએ એને સ્ક્રીન ઉપર પ્રિન્ટ કરવા. એનો પ્રકાર બતાવવો એ પ્રિન્ટ ફંક્શનનું કામ નથી. ધેટ ઇઝ વાય અહીંયા આપણને જે કન્ટેન્ટ છે એ જ ફોકસ થઈને બતાવે છે. ઓકે, તો એકથી વધારે સ્ટ્રિંગ પણ તમારે પ્રિન્ટ કરવી હોય ઓકે, તો અહીંયા str2 એ રીતે લખી શકો. ઓકે, તો અહીંયા પહેલી સ્ટ્રિંગ ધીસ ઇઝ અ સેમ્પલ સ્ટ્રિંગ, પછી સ્પેસ, પછી બીજી સ્ટ્રિંગ આ રીતે પ્રિન્ટ થશે. ઓકે, તો આ વિશે ડિટેલમાં આપણે પ્રિન્ટ ફંક્શન જોયું હતું ત્યારે જોયું હતું કે વચ્ચે સેપરેટર અત્યારે સ્પેસ છે, એની બદલે બીજું મૂકવું હોય તો એસીપી ઇક્વલ ટુ તમે બીજું કંઈ પણ વસ્તુ મૂકી શકો છો. ઓકે, અહીંયા આપણે ડેશ મૂકવું હોય તો મૂકી શકાય છે, અને એન્ડિંગમાં પણ કંઈ બીજું મૂકવું હોય તો આપણે મૂકી શકીએ છીએ. ઓકે, તો આ પ્રિન્ટ કઈ રીતે થઈ શકે સ્ટ્રિંગ એના વિશે વાત થઈ. હવે સ્ટ્રિંગની અંદર આપણે એસ્કેપ કેરેક્ટર્સ મૂકી શકીએ છીએ એવી વાત હતી. તો અહીંયા સ્ટ્રિંગ નંબર 3 લઈએ. સિંગલ કોટેશન માર્કથી હું લખવાનું સ્ટાર્ટ કરીશ. ધીસ ઇઝ એ સ્ટ્રિંગ વિથ escape characters in it. ઓકે, હવે આ પ્રોગ્રામને રન કરીએ અને str3 હું લખીશ તો મને અહીંયા બતાવશે ધીસ ઇઝ a string /n escape characters with પછી /n અને escape characters /n init. તો અહીંયા /n જે આપણે લખ્યા છે એ સીધા પ્રિન્ટ થઈ ગયા છે. શું કામ? તો કે અત્યારે તમે સ્ટ્રિંગ 3 ની વેલ્યુ ક્વેરી કરો છો. ઓકે, પણ જ્યારે એને તમે પ્રિન્ટમાં ઇનપુટ તરીકે આપશો પ્રિન્ટ str3 તો /n ની ઇફેક્ટ આવશે. જ્યારે /n મૂકેલા છે, /n નો મતલબ થશે ન્યૂ લાઈન, તો નવી લાઈનમાં આપણું પ્રિન્ટિંગનું ટાસ્ક જશે. બરાબર, કેરેક્ટર્સ પછી /n હતું અહીંયા, તો ત્યાંથી નવી લાઈન આવશે. સ્પેસ છે અહીંયા એટલે આ બધા કેરેક્ટર એક સ્પેસ સાથે ડિસ્પ્લે થાય છે. એવી રીતે તમે ટેબ પણ મૂકી શકો છો. અહીંયા આપણે /n/t મૂકીએ, અહીંયા પણ આપણે /n/t મૂકીએ અને રન કરીએ તો એક ટેબ આવશે. હોરિઝોન્ટલ ટેબમાં અહીંયા આ પર્ટિક્યુલર જગ્યાએ 8 સ્પેસ મૂકે છે એટલે અહીંયા 8 સ્પેસ ડિસ્પ્લે થાય છે. ઓકે, તો અહીંયા આ રીતે આપણે સ્ટ્રિંગ એસ્કેપ કેરેક્ટર્સ સાથે ક્રિએટ કરી શકીએ છીએ. હવે એક ચોથો પ્રકાર છે str4 લઈએ આપણે ધીસ, અને એમાં 3 કોટેશન માર્ક મૂકીએ છીએ. અત્યારે સિંગલ કોટેશન મૂકેલા છે, ડબલ આપણે ચેક કરીશું. ધીસ ઇઝ એ સ્ટ્રિંગ વિથ એન્ટર આપણે પ્રેસ જ કરીએ છીએ, /n લખતા નથી. ઓકે, અને ટેબ પણ લગાડી દઈએ છીએ. એસ્કેપ કેરેક્ટર્સ એન્ટર ઇનિટ, 3 સિંગલ કોટેશન માર્ક હું અહીંયા લખીશ અને સ્ટ્રિંગ નંબર 4 str4 ને હું પ્રિન્ટ કરીશ અને આને રન કરીએ તો આપણને અહીંયા 3 સ્પેસ મૂકે છે એડિટરમાં. ધેટ ઇઝ વાય 3 સ્પેસ સાથે એક આખી સ્ટ્રિંગ પ્રિન્ટ થયેલી જોવા મળે છે. આખી સ્ટ્રિંગ પ્રિન્ટ થયેલી જોવા મળે છે. શું કામ? તો કે અહીંયા આપણે એક સ્પેશિયલ મેથડ યુઝ કરેલી છે, ધેટ ઇઝ 3 કોટેશન માર્ક્સ. 3 કોટેશન માર્ક્સ તમે યુઝ કરો પછી તમે આખો ફકરો લખવો હોય, નોર્મલી જેમ એડિટરમાં લખતા હોય એ રીતે લખવું હોય તો છૂટ છે પાયથન લેંગ્વેજમાં, અને છેલ્લે પાછા 3 કોટેશન માર્કથી એને એન્ડ કરવાનો છે. ઓકે, આની બદલે ડબલ કોટેશન માર્ક 3 વખત યુઝ કરાય કે નહીં એ ચેક કરીએ. તો અહીંયા સ્ટાર્ટિંગ અને એન્ડિંગમાં મેં ડબલ કોટેશન માર્ક 3 વખત મૂકેલા છે.
અહીંયા રન કરીએ તો આપણને આઉટપુટ મળે છે. એનો મતલબ સિંગલ અથવા ડબલ કોટેશન માર્ક 3 ટાઈમ યુઝ કરીને તમે કોઈ પણ નોર્મલ ટેક્સ્ટ જે રીતે ટાઈપ કરતા હોય એ રીતે બીજે ક્યાંકથી પણ કોપી પેસ્ટ કરીને અહીંયા રાખતા હોય તો તમે રાખી શકો છો. એ એવું ને એવું પ્રિન્ટ થશે. /n કેરેક્ટર, /t કેરેક્ટર બધા કેરેક્ટર એક્સેપ્ટ કરી. ઓકે, તો આ એક સ્પેશિયલ મેથડ છે મલ્ટી લાઇન સ્ટ્રિંગ ક્રિએટ કરવાની. ઓકે, સપોઝ તમને આ મેથડ અનુકૂળ નથી આવતી તો બીજી લેંગ્વેજીસમાં જેમ મલ્ટી લાઇન સ્ટ્રિંગ બનાવતા હોય એ રીતે પણ બનાવી શકાય છે. ધીસ ઇઝ એ મલ્ટી લાઇન સ્ટ્રિંગ. ઓકે, પછી અહીં સ્લેશ કરી દે. સ્લેશ કરીને અહીંયા બાકીનું કન્ટેન્ટ લખો. ધીસ ઇઝ ધ સેકન્ડ લાઇન સ્લેશ ધીસ ઇઝ ધ થર્ડ લાઇન સ્લેશ ધીસ ઇઝ ધ ફાઇનલ લાઇન. અને અહીંયા ડબલ કોટેશન માર્કથી સ્ટ્રિંગને એન્ડ કરો. ઓકે, અહીંયા str5 છે એને પ્રિન્ટ કરો. તો અહીંયા તમને સરપ્રાઇઝિંગલી જોવા મળશે કે આ તો બધું એક લાઇનમાં પ્રિન્ટ થાય છે. ઓકે, તો અહીંયા આપણે મલ્ટી લાઇનમાં સ્ટ્રિંગને ખાલી ઇનપુટ કરેલી છે. એમાં ક્યાંય એવું લખેલું નથી કે આપણે સેકન્ડ લાઇન છે નવી લાઇનમાં પ્રિન્ટ કરવાની છે. જ્યારે તમારે એડિટરની વિન્ડોમાં કન્ટેન્ટ આ રીતે હોરિઝોન્ટલી વધી જતું હોય, ઓકે, અને એડિટરની વિન્ડોની બહાર આ રીતે કન્ટેન્ટ જતું રહેતું હોય, એ પર્ટિક્યુલર કેસને નિવારવા માટે આ સ્લેશ વાળી મેથડ છે. સ્લેશ વાળી મેથડ જે છે એનાથી તમે કન્ટિન્યુઅસલી વાક્ય લખતા હોય એની બદલે બીજી ત્રીજી લાઈનનો ઉપયોગ કરી શકો છો. પણ એ આખું કન્ટેન્ટ જે છે ધેટ ઇઝ કન્સિડર્ડ એઝ સિંગલ લાઇન કન્ટેન્ટ. ઓકે, પછી સ્પેસિફિકલી તમારે અહીંયા એન્ટર લગાડવું છે તો તમે /n રાખી શકો છો. ઓકે, તો એને રન કરીને જુઓ તો તમને એ પર્ટિક્યુલર જગ્યાએ એન્ટર લગાડેલું દેખાશે. ધીસ ઇઝ એ મલ્ટી લાઇન સ્ટ્રિંગ. પછી અહીંયા સેકન્ડ લાઇનના સ્ટાર્ટમાં /n છે એટલે સેકન્ડ લાઇન અહીંયા નવી લાઇનમાં આવેલી છે. તો /n તમારે મેન્યુઅલી રાખવું પડશે. તો સ્ટ્રિંગ ક્રિએશનની બધી મેથડ્સ અત્યારે આપણે જોઈ. ડબલ કોટેશન માર્ક, સિંગલ કોટેશન માર્ક, ઓકે, પછી વિથ એસ્કેપ કેરેક્ટર્સ /n/t નું પરફોર્મન્સ જોયું કઈ રીતે વર્ક કરે છે. પછી ટ્રિપલ કોટેશન માર્કની એક સરસ મજાની મેથડ જોઈ કે જે ખૂબ જ યુઝ કરવામાં ઇઝી છે. એ આપણી ઉપર છે કે કેટલીક યુઝ કરવી. અને દરેક કોટેશન માર્ક એમાં અલાઉડ છે, સિંગલ એઝ વેલ એઝ ડબલ, એનું પણ ચેકિંગ કર્યું. અને મલ્ટી લાઇન સ્ટ્રિંગ વિશે પણ વાત કરી. અને મલ્ટી લાઇન સ્ટ્રિંગમાં ખાલી ટાઈપિંગ મલ્ટિપલ લાઇનમાં થાય છે એ વસ્તુ કન્ફર્મ કરીને જોઈ. તો આ રીતે સ્ટ્રિંગ ક્રિએટ થાય છે. હવે સ્ટ્રિંગના ઓપરેશન્સ સેકન્ડ વિડીયોમાં આપણે જોઈશું.